हेलो फ्रेंड्स, वेलकम टू स्काई लिमिट इंस्टीट्यूट यूट्यूब चैनल। विद्यार्थी मित्रों, आवनारी सरकारी भर्ती जेवी के बिन सचिवालय, तलाटी, कॉन्स्टेबल, क्लार्क आ दरेक सरकारी भर्ती परीक्षा में खूब ज महत्व विषय एट्ले कि गुजरात जिल्लाओ। तो आज आप लेने आए छे गुजरात जिल्लाओ उत्तर गुजरात विषय। तो विद्यार्थी मित्रों, गुजरात की माहिती विषय सचोट और संपूर्ण मार्गदर्शन मेळवा हूँ फरी एक बार आपनो हार्दिक स्वागत करूँ छूँ स्काईलिमिट इंस्टीट्यूट यूट्यूब चैनल में। तो आज आप अभ्यास करीशुं उत्तर गुजरात विषय के उत्तर गुजरात ना केटला अने कया कया जिल्लाओ छे अने कया जिल्ला में शू विशेषताओ छे एना विषे आज आप अभ्यास करीशुं। तो चलो स्टार्ट करिए उत्तर गुजरात। तो गुजरात जिल्लाओं में उत्तर गुजरात विषय माहिती मेळवीए तो पहले आप जुए उत्तर गुजरात विषय के भारत में भाषावार राज्यों की पुनर्रचना कार्यक्रम हेठ 1 मे 1960 रोज कया राज्य में गुजरात की स्थापना थी। तो के भारत में भाषावार राज्यों की पुनर्रचना कार्यक्रम हेठ 1 मे 1960 रोज बृहत मुंबई राज्य में गुजरात की स्थापना थी थी। त्यारबाद जुए कि गुजरात की स्थापना बाद मुख्यमंत्री श्री बळवंतराय मेहताए 1964 में 18मा जिला तरीके कया जिला की जाहरात करी। तो कि गुजरात की स्थापना थया बाद त्यारना मुख्यमंत्री श्री बळवंतराय मेहताए 1964 में 18मा जिला तरीके गांधीनगर जिला की जाहरात करी हती। देशना 67मा स्वातंत्र पर्व निमित्ते 15 ऑगस्ट 2013 ना रोज कया मुख्यमंत्री गुजरात ने नवा 7 जिला 23 तालुकाओ अर्पण करिया। तो के 67मा स्वातंत्र पर्व निमित्ते 15 ऑगस्ट 2013 ना रोज श्री नरेन्द्र भाई मोदी गुजरात ने नवा 7 जिला 23 तालुकाओ अर्पण करिया हता। त्यारबाद जोईए कि मुख्यमंत्री श्री नरेन्द्र भाई मोदी समय में 6 महानगरपालिकाओमांथी 8 बनावामां आवी तेमां कया 2 शहरों ने महानगरपालिकानो दरजो आपवामां आव्यो। तो के नरेन्द्र भाई मोदी समयगाळा दरमियान ज्यारे 6 नगरपालिकाओमांथी 8 करवामां आवी तो ए 2 नगरपालिका हती जूनागढ़ अने गांधीनगर। उत्तर गुजरात में कया कया जिल्लाओ आवेला छे अने केटला छे? तो के उत्तर गुजरात में कुल 6 जिल्लाओ छे अने ए छे बनासकांठा, पाटण, महेसाणा, गांधीनगर, साबरकांठा अने अरवली जिल्लो। तो उत्तर गुजरात 6 जिल्लाओ छे। तो आपणे हवे दरेक जिल्लाओ विशे अभ्यास मेळवशुं। तो सौ प्रथम जोईए बनासकांठा जिल्लो। बनासकांठा जिल्लानुं वडुं मथक क्युं छे? तो के बनासकांठा जिल्लानुं वडुं मथक पालनपुर छे। बनासकांठामां ईस्वीसन 2013 नरेन्द्र मोदी द्वारा नवा 2 तालुका तरीके कया 2 तालुकाने दरजो अपायो? तो के लाखणी अने सुईगाम। कांकरेज प्रदेशना बळद सेना माटे जाणीता छे? तो के तेनी सवाई चाल माटे जाणीता छे। बनास नदीनुं जूनुं नाम शुं छे? तो के बनास नदीनुं जूनुं नाम पर्णसा छे। दांतीवाड़ा खाते गुजरातना कया मुख्यमंत्रीना समयमां दांतीवाड़ा डेम बांधवामां आव्यो छे? तो के श्री बळवंतराय मेहता मेहताना समयमां दांतीवाड़ा डेम बांधवामां आव्यो छे। कई नदीना किनारे पांडवोनी गुफा छे? तो के बनास नदीना किनारे पांडवोनी गुफा आवेली छे। सातमो प्रश्न जोईए कि बनास नदीना किनारे कया कया मंदिरो छे? तो के बनास नदीना किनारे शिव मंदिर अने चामुंडा माताजीनुं मंदिर छे। आठमो प्रश्न जोईए सरस्वती नदी आगळ जता पाटण जिल्લામાં થઈ કચ્છના નાના રણમાં સમાઈ જાય છે માટે તેને ખાલી જગ્યા કહે છે? તો કે સરસ્વતી નદી આગળ જતા પાટણ જિલ્લામાં થઈ કચ્છના નાના રણમાં સમાઈ જાય છે એટલા માટે તેને કુંવારિકા તરીકે ઓળખવામાં આવે છે। આરાસુરની ટેકરીઓમાં કયા દિવસે લોકમેળો ભરાય છે? તો કે આરાસુરની ટેકરીઓમાં ભાદરવી પૂનમના દિવસે લોકમેળો ભરાય છે। कया पर्वतीय प्रदेश में गब्बर नामनुं सौथी ऊंचुं शिखर आवेलुं छे? तो के आरासुरनी टेकरीओमां
गबर नामनु सौथी ऊंचू शिखर आवेलू छे। अंबाजी खाते राज्य सरकार द्वारा कई तलावड़ी नु आयोजन करायेल छे, तो के टेरेस तलावड़ी नु आयोजन करायेल छे। જેસોરના ડુંગરનું બીજું નામ શું છે? તો કે જેસોરના ડુંગરનું બીજું નામ સાતપડો છે। જેસોર રેન્જ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કે ઇકબાલગઢ ગામ પાસે। પાલનપુર નજીક કયું અભયારણ્ય આવેલું છે? તો કે નીલગાયનું અભયારણ્ય આવેલું છે। 1500 ફૂટની ઊંચાઈ આવેલું કયું મંદિર મહાભારત યુગનું છે? તો કે 1500 ફૂટની ઊંચાઈ આવેલું કેદારનાથ મહાદેવનું મંદિર મહાભારત યુગનું છે। કેદારનાથના મંદિર પાસે કયા બે કુંડ આવેલા છે? તો કે ગંગા અને જમુના કુંડ। કઈ ટેકરીઓમાં તાંબુ, સિસુ અને જસત જેવી ત્રણ મહત્વની ખનિજો મળી આવે છે? તો કે દાતાની ટેકરીઓમાં તાંબુ, સિસુ અને જસત મળી આવે છે। ફૂલો અને અત્તરની સુગંધિત નગરી એટલે? તો કે પાલનપુર શહેર। કયા મહાન રાજાનો જન્મ પાલનપુરમાં થયો હતો? તો કે સિદ્ધરાજ જયસિંહનો જન્મ પાલનપુરમાં થયો હતો। બનાસકાંઠાની સૌથી મોટી કઈ ડેરી પાલનપુરમાં આવેલી છે? તો કે બનાસકાંઠાની સૌથી મોટી ડેરી બનાસ ડેરી જે છે તે પાલનપુરમાં આવેલી છે। દાંતેવાડામાં કઈ કૃષિ યુનિવર્સિટી આવેલી છે? તો કે સરદાર પટેલ કૃષિ યુનિવર્સિટી। ટીમા સ્થળ શાના માટે વખણાય છે? તો કે ટીમા સ્થળ પશુ માટે વખણાય છે। 23મો પ્રશ્ન જોઈએ। ઝવેરચંદ મેઘાણીએ પોતાના સૌરાષ્ટ્રની રસધારામાં ઉલ્લેખ કરેલ ચારણ કન્યા એટલે? તો કે નડેશ્વરી માતા। મેરાયો એ શું છે? તો કે મેરાયો બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઠાકોરોનું નૃત્ય છે। સૌથી વધારે લોકો ધરાવનાર જિલ્લો કયો છે? તો કે સૌથી વધારે તાલુકો ધરાવનાર જિલ્લો બનાસકાંઠા જિલ્લો છે। બનાસકાંઠા જિલ્લાના કયા ગામમાં બટાટા સર્વધન કેન્દ્ર આવેલું છે? તો કે બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે બટાટા સર્વધન કેન્દ્ર આવેલું છે। ગુજરાતમાં બાજરી અને બટાટાના ઉત્પાદનમાં કયો જિલ્લો પ્રથમ સ્થાને છે? તો કે બનાસકાંઠા જિલ્લો। બનાસકાંઠા જિલ્લો પાકિસ્તાન સાથે કઈ આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે? તો કે રેડ ક્લિફ નામની સરહદ ધરાવે છે। બનાસકાંઠા જિલ્લો રાજસ્થાન સાથે કઈ સરહદ ધરાવે છે? તો કે આંતરરાજ્ય સરહદ। બનાસકાંઠા બીજા કયા જિલ્લા સાથે જોડાયેલ છે? તો કે સાબરકાંઠા, કચ્છ, મહેસાણા અને પાટણ સાથે। બાલારામમાં કયું મંદિર આવેલું છે? તો કે કોટેશ્વર મંદિર। પાલનપુરનું મૂળ નામ શું હતું? તો કે પ્રહલાદનપુર। બનાસકાંઠા જિલ્લાનો મુખ્ય ઉદ્યોગ? તો કે ડેરી, હીરા, અત્તર અને સિમેન્ટ ઉદ્યોગ। બનાસકાંઠા જિલ્લાની મુખ્ય ખનિજો? તો કે આરસના પથ્થરો, લાઇમસ્ટોન, તાંબુ, કેલ્સાઇટ અને વુલ્સેટોનાઇઝ, ઝિંક, જસત, સિસુ। આ દરેક ખનિજો બનાસકાંઠા જિલ્લાની મુખ્ય ખનિજો છે। ત્યારબાદ જોઈએ આપણે પાટણ જિલ્લો। તો કે પાટણ જિલ્લાના કયા ગામે ખોડિયાર માતાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે? તો કે પાટણ જિલ્લાના વરાણા ગામે ખોડિયાર માતાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે। કઈ નદી પાટણ અને સિદ્ધપુરથી નીકળી કચ્છના રણમાં સમાઈ જાય છે? તો કે સરસ્વતી નદી। સિદ્ધપુર ખાતે સરસ્વતી નદી કિનારે કયું સરોવર આવેલું છે જે હિન્દુ ધર્મમાં માતૃ શ્રાદ્ધનું કેન્દ્ર ગણાય છે? તો કે સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીના કિનારે બિંદુ સરોવર જે છે તે હિન્દુ ધર્મમાં માતૃ શ્રાદ્ધનું કેન્દ્ર ગણાય છે। કપિલ મુનિનો આશ્રમ કઈ નદીના કિનારે આવેલો છે? તો કે સરસ્વતી નદીના કિનારે। ભારતમાં સૌથી મોટી ભૂગર્ભ જળસ્ત્રાવ ધરાવતી નદી કઈ છે?
तो के सरस्वती नदी। अणहिलपुर नाम कोना नाम पर थी पड़ियो होवानु मनाय छे, तो के वनराज चावड़ाना बाळ मित्र अने सहायक मित्र अणहिलना नाम पर थी पड़ियो होवानु मनाय छे। वनराज सिंह चावड़ाए वसावेल नगर एटले तो के पाटण, पाटण बीजा रीते पूछी सकाय के पाटण कोणे वसाव्यु, तो के वनराज सिंह चावड़ाए। राण की वाव कोणे बंधावेली छे, तो के राजा भीमदेव पहेलानी पत्नी उदयमती। सहस्त्रलिंग तळाव के जेनुं बांधकाम चित्रात जयसिंह करावेल छे तेनी आसपास केटला शिवलिंग छे, तो के जे सिद्धराज जयसिंह बंधावेलू सहस्त्रलिंग तळाव छे तेनी आसपास 1008 शिवलिंग छे। दसमो प्रश्न जोईए उपरथी के गुजरातनी सौप्रथम आयुर्वेदिक कॉलेज क्यां अने क्यारे शुरू थई हती, तो के गुजरातनी सौप्रथम आयुर्वेदिक कॉलेज ईस्वीसन 1923 अने पाटणमां शुरुआत थई हती। पाटण खाते कई युनिवर्सिटी आवेली छे, तो के हेमचंद्राचार्य उत्तर गुजरात युनिवर्सिटी। घेटा संवर्धन केन्द्र क्या आवेलू छे, तो के घेटा संवर्धन केन्द्र पाटणमां आवेलू छे। पालणनो जन्म क्या थयो हतो, तो के पालणनो जन्म पाटणमां थयो हतो। सिद्धपुरमां कार्तक मासनी पूनमे मेळो भराय छे त्यां शेनी नैवेद्य करवामां आवे छे, तो के सिद्धपुरमां कार्तक मासनी पूनमना दिवसे जे मेळो भराय छे त्यां ऊँटोनी नैवेद्य करवामां आवे छे। संकेश्वर स्थळ मूळ कया नामे ओळखातुं हतुं, तो के संकेश्वर स्थळ जे छे ते मूळ शंखपुरना नामे ओळखातुं हतुं। हसनपीरनी पवित्र दरगाह क्यां आवेली छे, तो के हसनपीरनी पवित्र दरगाह देलपतालमां आवेली छे। हेमचंद्राचार्यनो गुजराती व्याकरणनो महान ग्रंथ कयो हतो, तो के सिद्ध हेम शब्दानुं शासन आ हेमचंद्राचार्यनो गुजराती व्याकरणनो महान ग्रंथ हतो। 18मो प्रश्न जोईए કે ગુજરાતનું સૌર ઉર્જાથી રાત્રિ પ્રકાશ મેળવતું એકમાત્ર ગામ એટલે, તો કે મેથાણ। ગુજરાતનો સૌપ્રથમ સામૂહિક બાયોગેસ પ્લાન્ટ ક્યાં શરૂ થયો હતો, તો કે મેથાણમાં। ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમ સ્ત્રી રાજ્યકર્તા કોણ ગણાય છે, તો કે મિનળદેવી। કયા ગામ ખાતે સૌથી મોટો સોલર પાર્ક આકાર લીધો છે, ચારકણામાં। ઉનાવા ગામ પાસે આવેલું મીરાદાતારનું સ્થાન કઈ નદીના કિનારે આવેલું છે, પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે। પાર્શ્વનાથજીનું જિનાલય ક્યાં આવેલું છે, તો પાર્શ્વનાથજીનું જિનાલય સંકેશ્વરમાં આવેલું છે। પાટણ જિલ્લાના મુખ્ય પાકો બાજરી, જુવાર, ઘઉં, બટાટા, જીરું, વરિયાળી, ઈસબગુલ, એરંડા અને તલ। પાટણ જિલ્લાને લગતી સરહદો, તો કે મહેસાણા, બનાસકાંઠા, કચ્છ અને સુરેન્દ્રનગર। ત્યારબાદ ત્રીજો જિલ્લો છે મહેસાણા જિલ્લો, તો કે બેચરાજીથી વિરમગામ સુધીના પ્રદેશને શું કહે છે, તો કે બહુચરાજીથી જે વિરમગામ સુધીનો પ્રદેશ છે તે ચુવાળ પ્રદેશ તરીકે ઓળખાય છે। કડી તથા તેની આજુબાજુનો પ્રદેશ કયા નામે ઓળખાય છે, તો કે કડી તથા તેની આજુબાજુનો પ્રદેશ ખાખરીયો ટપ્પો તરીકે ઓળખાય છે। કડીથી કલોલ તાલુકાનો પ્રદેશ કયા નામે ઓળખાય છે, તો કે થોળ પ્રદેશ તરીકે। સતલાસણા તાલુકા આજુબાજુનો પ્રદેશ કયા નામે ઓળખાય છે, તો કે ગઢવાળાનો પ્રદેશ તરીકે। કઈ નદીને ઉત્તર ગુજરાતની અંબા કહેવામાં આવે છે, કે સાબરમતીને ઉત્તર ગુજરાતની અંબા તરીકે ઓળખવામાં આવે છે। સાબરમતી નદી પર કયો બંધ બાંધવામાં આવ્યો છે, કે ધરોઈ બંધ। સાબરમતી કયા બે જિલ્લાને અલગ પાડે છે,
કે બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાને અલગ પાડે છે, સોરી સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાને. કઈ નદી મહેસાણા જિલ્લાના તારંગાના ડુંગરમાંથી નીકળી પાટણ જિલ્લામાં થઈને કચ્છના રણમાં સમાઈ જાય છે? તો કે રૂપેણ નદી મહેસાણા જિલ્લાના તારંગાના ડુંગરમાંથી નીકળી પાટણ જિલ્લામાં થઈને કચ્છના રણમાં સમાઈ જાય છે. જૈન ધર્મના 22માં તીર્થકર કોણ ગણાય છે? તો કે જૈન ધર્મના 22માં તીર્થકર નેમિનાથ ગણાય છે. મહેસાણા શહેરની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? કે મેસોજી ચાવડા દ્વારા કરવામાં આવી હતી. 72 કોઠાની વાવ કયા જિલ્લામાં આવેલી છે? કે 72 કોઠાની વાવ મહેસાણા જિલ્લામાં આવેલી છે. 12મો પ્રશ્ન જોઈએ, ONGC મથક ક્યાં આવેલ છે? તો કે ONGC નું મથક મહેસાણામાં આવેલું છે. મહેસાણા જિલ્લાની સૌથી મોટી ડેરી કઈ છે? તો કે દૂધસાગર ડેરી. મોઢેરાનું જૂનું નામ શું હતું? તો કે ભગવત ધામ. કઈ નદીના કિનારે મોઢેરાનું સૂર્ય મંદિર આવેલું છે? કે પુષ્પાવતી નદીના કિનારે મોઢેરાનું સૂર્ય મંદિર આવેલું છે. મોઢેરાના સૂર્ય મંદિરનું નિર્માણ કોણે અને ક્યારે કરાવ્યું હતું? તો કે મોઢેરાના સૂર્ય મંદિરનું નિર્માણ ભીમદેવ પહેલાએ અને ઈસવીસન 1027માં કરાવ્યું હતું. મોઢેરામાં કઈ બે ઋતુમાં સૂર્યના કિરણો આખા સભા મંડપને વિંધીને બરાબર ગર્ભગૃહમાં પડે છે? તો કે મોઢેરામાં શરદ અને વસંત ઋતુમાં સૂર્યના કિરણો આખા સભા મંડપને વિંધીને બરાબર ગર્ભગૃહમાં પડે છે. રાજ્ય સરકાર દ્વારા દર કયા મહિનાના અંતમાં મોઢેરા ખાતે ઉત્તરાર્ધ મહોત્સવ ઉજવાય છે? તો કે જાન્યુઆરી મહિના નિમિત્તે. વડનગર ત્રેતા યુગમાં કયા નામથી પ્રચલિત હતું? તો કે અનર્થપુર અને આનંદપુરના નામે. વડનગર સતયુગમાં કયા નામથી પ્રચલિત હતું? તો કે ચમત્કારપુરના નામે. વડનગર દ્વાપર યુગમાં કયા નામથી પ્રચલિત હતું? તો કે સુંદરપુર અને મદનપુર. કળિયુગમાં કયા નામથી પ્રચલિત હતું? તો કે વૃદ્ધનગર અને વડનગર. વડનગરમાં કયા સંગીત મહોત્સવનું આયોજન થાય છે? તો કે તાનારી સંગીત મહોત્સવનું આયોજન થાય છે. કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? તો કે વડનગરમાં. વિસનગરની સ્થાપના કયા રાજાએ કરી હતી? તો કે વિશલદેવ વાઘેલાએ. વિસનગરમાં શાનો ઉદ્યોગ વિકસ્યો છે? તો કે તાંબા પિત્તળના વાસણોનો. વિસનગર ઉત્તર ગુજરાતની ખાલી જગ્યા નગરી તરીકે ઓળખાય છે? તો કે શૈક્ષણિક નગરી તરીકે ઓળખાય છે. જયશંકર સુંદરીનું જન્મસ્થળ કયું ગણાય છે? તો કે વિસનગર. ઉનાવામાં કઈ દરગાહ આવેલી છે જે હિન્દુ મુસ્લિમનું એકતાનું પ્રતિક ગણાય છે? તો કે મીરાદાતાની દરગાહ જે છે તે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતિક ગણાય છે. જીરુ વરિયાળી અને ઇસબગુલમાં એશિયાનું સૌથી મોટું ખેતીવાડી ઉત્પન્ન સમિતિનું માર્કેટ એટલે? તો કે ઉંજા. અસાઈ ઠાકરે કયા શહેરને પોતાની કર્મભૂમિ બનાવીને ભવાઈ દ્વારા લોક જાગૃતિનું આયોજન કર્યું હતું? તો કે ઉંજાને. કડી શહેર શાના માટે પ્રખ્યાત છે? તો કે કાચની બનાવટો માટે. ગુજરાતમાં કન્યાઓ માટેની સૌપ્રથમ સૈનિક શાળા ક્યાં આવેલી છે? તો કે ખેરવામાં. ખેરવામાં કઈ યુનિવર્સિટી આવેલી છે? કે ગણપત યુનિવર્સિટી. બહુચરાજીમાં 51 શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ આવેલ છે ત્યાં શેની ગાદી આવેલી છે? તો કે કિન્નરોની ગાદી. બહુચરાજી નજીકમાં કઈ વાવ આવેલી છે? તો કે વલ્લભ ભટ્ટની વાવ. બહુચરાજીથી થોડેક દૂર મરતોલી ગામ ખાતે કયું મંદિર આવેલું છે? તો કે ચહેર માતાનું. ગુજરાતમાં સૌપ્રથમ હડપ્પીય સંસ્કૃતિના અવશેષો ક્યાંથી મળી આવેલ છે? તો કે લાંદણજમાંથી. ડેન્ટલિન દરિયાઈ પ્રાણીના અવશેષો તથા પથ્થરના ઓજારો ક્યાંથી મળી આવ્યા છે?
ओके लांदणज माथी मसाला संशोधन केंद्र क्या आवेलू छे ओके जगुदणा मां મહેસાણા જિલ્લાના ઠાકોરો હોળી તથા મેળાના પ્રસંગોએ હાથમાં રૂમાલ રાખી કયું નૃત્ય કરતા હોય છે તો કે ધમાલ નૃત્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જન્મસ્થળ ક્યાં આવેલું છે કે વડનગરમાં મહેસાણા જિલ્લાના કયા ગામમાં અંતરિક્ષ યાત્રી સુનિતા વિલિયમ્સનું જન્મસ્થળ છે તો કે જુલાસણ ગામમાં મહેસાણા જિલ્લાના કયા ગામમાં બટાટા સંવર્ધન કેન્દ્ર છે તો કે લાડોલમાં મહેસાણા જિલ્લાના કયા ગામમાં ઘઉં સંબંધિત કેન્દ્ર છે તો કે વિજાપુરમાં ગુજરાતમાં સૌપ્રથમ પાતાળ કૂવો ક્યાં અને ક્યારે બન્યો હતો તો ગુજરાતમાં સૌપ્રથમ પાતાળ કૂવો મહેસાણામાં અને ઈસવીસન 1935માં બન્યો હતો સૌથી વધુ પાતાળ કૂવા ધરાવતો જિલ્લો કયો છે કે સુરેન્દ્રનગર જિલ્લો મહેસાણા જિલ્લાના કયા ગામ ખાતે શીતલા માતાનું પ્રાચીન મંદિર આવેલું છે કે મીઠા ગામ ખાતે મહેસાણા જિલ્લામાં નેશનલ રિસર્ચ સેન્ટર ફોર મેડિસિન એન્ડ એરોમેટિક પ્લાન્ટ ક્યાં આવેલ છે કે બોરીયાવીમાં ગુજરાતનો સૌપ્રથમ વોટર પાર્ક કયો છે અને ક્યાં આવેલો છે ગુજરાતનો સૌપ્રથમ વોટર પાર્ક સંકુચ વોટર પાર્ક છે જે અમીપુર મહેસાણામાં આવેલો છે ગુજરાતનો ચેસ માસ્ટર અંકિત રાજપરા કયા શહેરનો છે તો કે મહેસાણા શહેરનો કુંતા માતાનું મંદિર મહેસાણામાં ક્યાં આવેલું છે તો કે આસજોલમાં મહેસાણા જિલ્લાને કયા છ જિલ્લાની સરહદો મળે છે પાટણ અમદાવાદ બનાસકાંઠા સાબરકાંઠા ગાંધીનગર અને સુરેન્દ્રનગર વડનગરની મધ્યમાં કયા બે તોરણો આવેલા છે કે વડનગરની મધ્યમાં શર્મિષ્ઠા તળાવ અને સામરસાની ચોરી આવે નામના બે તોરણો આવેલા છે એઠોરમાં કયું મંદિર આવેલું છે તો કે ગણપતિનું મહેસાણા જિલ્લાના મુખ્ય પાકો તો કે જીરું ઈસબગુલ કપાસ તમાકુ બટાટા બાજરી વરિયાળી એરંડા અને ઘઉં મહેસાણા જિલ્લાની મુખ્ય ખનિજો કે ચિનાઈ માટી કુદરતી વાયુ ખનિજ તેલ હકીક આ દરેક મુખ્ય ખનિજો મહેસાણા જિલ્લાની છે હવે ત્યારબાદ જિલ્લો આવે છે ગાંધીનગર જિલ્લો તો કે ગુજરાત રાજ્યનું પાટનગર કયું છે ગાંધીનગર કઈ નદી રાજસ્થાનના ડેબર સરોવરમાંથી નીકળી સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાની સફર કરી ગાંધીનગર જિલ્લામાં પ્રવેશ કરે છે તો કે સાબરમતી નદી રાજસ્થાનના ડેબર સરોવરમાંથી નીકળી સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાની સફર કરી ગાંધીનગર જિલ્લામાં પ્રવેશ કરે છે કઈ નદી શામળાજીના ડુંગરો ખાતેથી નીકળી ગાંધીનગર જિલ્લામાં પ્રવેશ કરે છે તો કે મેશ્વો નદી જે છે તે રાજસ્થાન બાજુ એટલે કે શામળાજીના ડુંગરો ખાતેથી નીકળી ગાંધીનગર જિલ્લામાં પ્રવેશ કરે છે સાત નદીઓનો સંગમ કયા સ્થળે થાય છે તો કે સાત નદીઓનો સંગમ વૌઠા સ્થળે થાય છે ગાંધીનગરમાં કયું અભયારણ્ય આવેલું છે તો કે ગાંધીનગરમાં થોળ પક્ષી અભયારણ્ય આવેલું છે ગાંધીનગર એટલે કેવી નગરી તો કે ગાંધીનગર એટલે ઉદ્યાનની નગરી ગાંધીનગરનું આયોજન કોણે કર્યું હતું તો કે બાલકૃષ્ણ દોશી અને હરગોવિંદ મેવાડાએ કરી હતી ઈસવીસન 1964માં કયા મુખ્યમંત્રીએ ગુજરાતના 18મા જિલ્લા તરીકે ગાંધીનગરની રચના કરી હતી તો કે બળવંતરાય મહેતાએ ગાંધીનગર શહેરના નામની ઘોષણા ક્યારે કરવામાં આવી હતી તો કે 16 માર્ચ અને 1960ના રોજ ગાંધીનગરનું પાટનગર તરીકે સ્થળાંતર ક્યારે થયું હતું કે ગાંધીનગરનું પાટનગર તરીકે સ્થળાંતર 1 મે 1970ના રોજ થયું હતું
गांधीनगर सचिवालय सरदार भवन नु खातमुहूर्त क्यारे कर्युं हतुं? तो के गांधीनगर सचिवालय सरदार भवन नु खातमुहूर्त 11 जान्युआरी 1978 में कर्युं हतुं। गांधीनगर कायमी विधानसभा गृह नो शिलान्यास क्यारे थयो? तो के 20 मार्च 1978 में। गांधीनगर नु सचिवालय तेना पोताना मकान में क्यारे कार्यरत बन्यु? तो के 11 जुलाई 1985 में। गांधीनगर केटला सेक्टर में विभाजित छे? तो के गांधीनगर 30 सेक्टर में विभाजित छे। अक्षरधाम मंदिर अने महात्मा मंदिर बन्ने क्या आवेलु छे? अक्षरधाम मंदिर अने महात्मा मंदिर गांधीनगर में आवेलु छे। गांधीनगर में आवेला नर्मदा घाट ए कोनु समाधि स्थल छे? तो के चिमनभाई पटेल नु। गांधीनगर में गांधीनगर जिल्ला में आवेल सौथी मोटी डेरी कई छे? तो के मधुर डेरी। खेती माटेना लोखंडोना ओजारो बनावा उद्योग क्या विकसे छे? तो के दहेगाम गांधीनगर खाते। दहेगाम में क्यों मंदिर आवेलु छे? तो के उत्कंठेश्वर महादेव नु। गुजरात विधानसभा ना भूतपूर्व अध्यक्ष मंगलदास पटेल नो मत विस्तार क्या छे? तो के माणसा गांधीनगर। अडालज नु प्राचीन नाम शुं हतुं? गढ़ पाटण। अडालज नी वाव कोने बंधावेली छे? तो के अडालज नी वाव राणी रूड़ाबाई ए बंधावेली छे। गुजरात में इफ्को ना बे कारखाना क्या आवेला छे? तो के कलोल अने कंडला में। गांधीनगर जिल्ला ना कया गाम खाते इंस्टिट्यूट ऑफ प्लाज्मा रिसर्च आवेल छे? के गांधीनगर जिल्ला ना भाट गाम में इंस्टिट्यूट ऑफ प्लाज्मा रिसर्च आवेली छे। गांधीनगर जिल्ला ना कया गाम गांधीनगर जिल्ला ना रूपाल में वरदायिनी माताનું મંદિર છે ત્યાં દર વર્ષે નવરાત્રિની આઠમના દિવસે કયો મેળો ભરાય છે? તો કે પલ્લીનો મેળો। મહુડીનું જૂનું નામ શું હતું? તો કે મધુપુરી। મહુડી કઈ નદીના કિનારે આવેલું છે? કે સાબરમતી નદીના કિનારે। મહુડીમાં ઘંટાકર્ણ મહાવીરનું ભવ્ય જૈન મંદિર આવેલું છે ત્યાં શેનો પ્રસાદ ચડાવવામાં આવે છે? તો કે સુખડીનો। गांधीनगर ए गुजरात राज्यनुं केटलामुं पाटनगर छे? तो के 7મું। गांधीनगर जिल्लानी जमीन केवी छे? तो के गोराडू अने कांपनी। गांधीनगर जिल्ला गांधीनगर नजीक आवेल पेथापुर शाना माटे प्रख्यात छे? तो के रंगाटी काम माटे। देशनुं मोटुं आईटी हब क्यां आवेलुं छे? तो के गांधीनगरना इन्फोसिटी खाते। ईस्वीसन 2010 स्वर्णिम गुजरात कार्यक्रम अंतर्गत कया मंदिर निर्माण करवामां आव्युं छे? के महात्मा मंदिर नुं। गांधीनगर जिल्लाने कया जिल्लानी सरहदो मळे छे? तो के अमदावाद महेसाणा साबरकांठा अरवल्ली अने खेड़ा जिल्लानी। गांधीनगर नजीक आवेला इंद्रोडा पार्कमां कया कया उद्यानो आवेला छे? तो के हरण उद्यान मगर सर्प उद्यान अने ससला उद्यान। गांधीनगर खाते आवेली शैक्षणिक संस्थाओं? तो के पंडित दीनदयाल पेट्रोलियम यूनिवर्सिटी, रसायन, गुजरात चिल्ड्रन यूनिवर्सिटी, गांधीनगर यूनिवर्सिटी, धीरुभाई अंबाणी इंस्टिट्यूट ऑफ इन्फॉर्मेशन एंड कम्युनिकेशन टेक्नोलॉजी गांधीनगर, कामधेनु यूनिवर्सिटी, गुजरात नेशनल लॉ यूनिवर्सिटी, रसायन कोबा, गुजरात फॉरेंसिक साइंस। गुजरात फॉरेंसिक साइंस यूनिवर्सिटी गांधीनगर, द इंडियन इंस्टीट्यूट ऑफ रिसर्च एजुकेशन गांधीनगर, सेंट्रल यूनिवर्सिटी ऑफ गुजरात गांधीनगर। आ दरेक शैक्षणिक संस्थाओं गांधीनगर में आवेली छे।
ત્યારબાદ પાંચમો જિલ્લો આવે છે સાબરકાંઠા જિલ્લો. તો કે સાબરકાંઠા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? સાબરકાંઠા જિલ્લાનું મુખ્ય મથક હિંમતનગર છે. સાબર નદી રાજસ્થાનના ડેબર સરોવરમાંથી નીકળી બનાસકાંઠા જિલ્લામાં પ્રવેશ કરે છે અને સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર પાસે હાથમતી નદી મળતા તે કયા નામથી ઓળખાય છે? તો કે સાબરમતીના નામે ઓળખાય છે. કયા ડુંગરો અરવલ્લીની ગિરિમાળાનો જ એક ભાગ છે? તો કે ઈડરના ડુંગરો અરવલ્લીની ગિરિમાળાનો જ એક ભાગ છે. સાબરકાંઠા જિલ્લો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? તો કે 1 ઓગસ્ટ 1949 થી. હિંમતનગરની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? તો કે સુલતાન અહમદશાહના સમયથી. હિંમતનગર કઈ નદીના કિનારે આવેલું છે? તો કે હાથમતી નદીના કિનારે. હિંમતનગરમાં કઈ ડેરી આવેલી છે? તો કે સાબર ડેરી. સાબર ડેરીની સ્થાપના કોણે કરી હતી? તો કે ભોળાભાઈ પટેલે. ચારે બાજુ મોટા ખડકો અને 319મી ઊંચી ટેકરી પર આવેલો વેણી વાત્સલ્ય રાજાએ બંધાવેલો કયો ગઢ સાબરકાંઠા જિલ્લામાં જોવાલાયક છે? તો કે ઈડરિયો ગઢ. સાબરકાંઠાનો ઇતિહાસ જણાવો. તો કે સાબરકાંઠા જિલ્લામાં મુગલો સામેના ધમાસણ યુદ્ધમાં રાણા પ્રતાપ જેવા પ્રતાપી રાજાને આશ્રય આપ્યો હતો ત્યારે સાબરકાંઠા જિલ્લો અગાઉ મહીકાંઠા એજન્સીનો ભાગ હતો અને ઈસવીસન 1984માં મહીકાંઠા જિલ્લા એવું નામ આપવામાં આવ્યું હતું. પરંતુ મહી નદી આ જિલ્લામાંથી પસાર થતી ન હોવાથી જિલ્લાની સરહદેથી વહેતી સાગર નદીના નામ પરથી સાબરકાંઠા જિલ્લો એવું નામ રાખવામાં આવ્યું હતું. ઈડરમાં યુગાદિ દેવ મંદિર અને અજિતનાથનું મંદિર જેવા જૈન મંદિરો કોણે બંધાવેલા છે? તો કે કુમારપાળે. વસાઈ એટલે કે ઈડર પર્વત પર કયું મંદિર આવેલું છે? તો કે કાકરેશ્વરી માતાનું મંદિર. ઈડરના વતની કવિ શ્રીધરે ઈડરના મહારાજાઓની પ્રશંસા માટે શેની રચના કરી હતી? તો કે રણમલ છંદની. ઈડરનું કયું કામ પ્રખ્યાત છે? તો કે લાખ અને ખરાદીનું. હિરણિયા કોસંબી અને ભીમાક્ષી નદીઓના ત્રિવેણી સંગમ પર આવેલું શહેર એટલે? તો કે ખેડ બ્રહ્મા શહેર. ભારતમાં બે મંદિરો પૈકીનું ચતુર્મુર્ખ બ્રહ્માજીનું મંદિર ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો કે સાબરકાંઠાના ખેડ બ્રહ્મા શહેરમાં. સાબરમતી આકળ અને વાકળ નદીઓના ત્રિવેણી સંગમના કિનારા પર કયા દિવસે ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે? તો કે ફાગણ વદ માસના દિવસે ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે. વલભીની મુલાકાતે જતા પહેલા કયા ચીની મુસાફર વડાલીથી પસાર થયા હોવાનું મનાય છે? તો કે હુયુમ એન્ડ તેસાન. બ્રાહ્મણોના 7 કુળદેવીઓના મંદિર સાબરકાંઠા જિલ્લામાં કયા સ્થળે આવેલા છે? તો કે પ્રાતિજમાં. સાબરકાંઠાના કયા બે શહેરો વચ્ચે કર્કવૃત પસાર થાય છે? તો કે પ્રાતિજ અને હિંમતનગર વચ્ચેથી કર્કવૃત પસાર થાય છે. સાબરકાંઠા જિલ્લાના કયા સ્થળે રાજ્ય સરકાર દ્વારા દેશની પ્રથમ પશુ હોસ્ટેલ ઊભી કરાઈ છે? તો કે આકોદરા ખાતે. સાબરકાંઠા જિલ્લામાં આવેલું ભારતનું સૌથી મોટું ચિનાઈ માટેનું ક્ષેત્ર ક્યાં આવેલું છે? કે આરસોડિયામાં. સાબરકાંઠા જિલ્લાના કયા શહેરમાં સિરામિક ઉદ્યોગનો સૌથી વધુ વિકાસ થયો છે? કે હિંમતનગરમાં. ઉમાશંકર જોશીની જન્મભૂમિ કઈ છે? તો કે બામણા ઈડર. પન્નાલાલ પટેલનું જન્મસ્થળ ક્યાં આવેલું છે? કે માંડલી ખાતે. ગુજરાતની ચલચિત્રના ખ્યાતનામા અભિનેતા ઉપેન્દ્ર ત્રિવેદી અને અરવિંદ ત્રિવેદીની જન્મભૂમિ કઈ છે? તો કે કુકડિયા ઈડર. ભારતના કયા પ્રથમ કાર્યકારી વડાપ્રધાન સાબરકાંઠાની સીટ પરથી ચૂંટાઈ આવ્યા હતા? તો કે ગુલઝારીલાલ નંદા. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના ગાંઠિયલ ગામમાં કયા સંતશ્રીનું જન્મસ્થળ છે? તો કે સંતશ્રી જયસિંહ બાપાનું. સાબરકાંઠામાં કયા મેળા પ્રખ્યાત છે? તો કે જાદરનો મેળો.
साबरकांठा जिल्ला ने कया कया जिल्ला नी सरहदो मळे छे? तो के बनासकांठा, मेहसाणा, गांधीनगर अने अरवल्ली। साबरकांठा जिल्ला ने एक राष्ट्रीय सरहद तरीके कया राज्य नी सरहदो मळे छे? तो के राजस्थान राज्य नी। साबरकांठा जिल्ला माथी कयो नेशनल हाईवे पसार थाय छे? तो के नेशनल हाईवे नंबर 48। साबरकांठा जिल्लाना कया स्थले श्वेतांबर जैनोना चार प्रसिद्ध मंदिर छे? तो के पोशीना स्थले श्वेतांबर जैनोना चार प्रसिद्ध मंदिर छे। त्यारबाद जिल्लो आवे छे अरवल्ली जिल्लो। अरवल्ली जिल्लानुं मुख्य मथक क्यूँ छे? तो के मोडासा। कई नदी राजस्थाननी अरवल्लीनी पर्वतमाळामांथी नीकळी अरवल्ली जिल्लामां प्रवेशे छे? तो के माझुम नदी। कया डूंगरो अरवली अरवलीनी गिरिमाळानो जे एक भाग छे? तो के शामळाजीना डूंगरो। अरवली जिल्लाना कया शहर वच्चेथी कर्कवृत पसार थाय छे? तो के मोडासा अने मेघरज। मोडासा खाते कई बे वाव आवेली छे? तो के वणजारी वाव अने हीरा वाव। हाथीओना दरवाजाना प्रवेश द्वार वाळुं मंदिर कया मंदिर तरीके ओळखाय छे? तो के गदाधर मंदिर तरीके। शामळाजी में कया दिवसे मेळो भराय छे? तो के कार्तिकी पूर्णिमाना दिवसे मेळो भराय छे। शामळाजी नजीक मेसो नदी पर कयो धोध आवेलो छे? तो के शामळाजी नजीक मेसो नदी पर नागधरा धोध आवेलो छे। शामळाजी में कयो तळाव आवेलो छे? तो के कर्माबाईनुं तळाव। ભિલોડામાં કયું મંદિર આવેલું છે? તો કે કીર્તિસ્તંભ સાથેનું દિગંબર જૈનોનું મંદિર। ભિલોડાના કયા સ્થળેથી ભગવાન બુદ્ધના અવશેષો પ્રાપ્ત થાય છે? તો કે દેવની મોરી। દેવાયત પંડિતની સમાધિ દેવરાજધામ બાજકોટ કયા જિલ્લામાં આવેલું છે? કે અરવલ્લી જિલ્લામાં। ગેબીનાથ મંદિર કયા જિલ્લામાં આવેલું છે? તો કે અરવલ્લી જિલ્લામાં। અરવલ્લી જિલ્લાને લગતી સરહદો કઈ કઈ છે? તો કે સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા અને મહીસાગર। અરવલ્લી જિલ્લાને એક રાષ્ટ્રીય સરહદ તરીકે કયા રાજ્યની સરહદ મળે છે? તો કે રાજસ્થાન રાજ્યની। રાજા બત્તડનું ભોગડાસુ એટલે આજનું મોડાસા। અરવલ્લી જિલ્લાના મુખ્ય પાકો તો કે મકાઈ, બાજરી, કપાસ, એરંડા, ઘઉં અને તુવેર। તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે જોયા ઉત્તર ગુજરાતના જિલ્લાઓ।